રાસાયણિક ખાતરમાં ભાવ વધારો ખેડૂતોની કમર તોડી નાખશે, કિસાન કોંગ્રેસ સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને આજે સરકાર અને કંપનીઓ દ્વારા જે રાસાયણિક ખાતરમાં ભાવ વધારો ઝીકાયો છે તેનાથી કમર તૂટી જશે અને ખેડૂતો વધુ પ્રમાણમાં દેવાદાર બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો ઉપર ભાવ વધારો ઝીકવામાં માહેર છે. ત્યારે પહેલા નર્મદાના નીર માટે કેનાલો બંધ કરવાની જાહેરાત કરવામાં આવી અને ત્યારબાદ વીજ પુરવઠો આપવામાં 2 કલાક સુધીનો કાપ મૂકવામાં આવેલ અને હવે પછી રાસાયણિક ખાતરમાં ભાવ વધારો ઝીંકાયો છે. રૂપિયા 295 થી 150 સુધીના ભાવ પ્રતિ બેગમાં વધારો કરેલ છે. 2022માં ખેડૂતોની આવક બમણી કરવાના બણગા ફૂંકતી સરકારે ખેડૂતોને મોંઘવારી બમણી કરી આપી છે. દિન પ્રતિદિન ડીઝલ પેટ્રોલના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, ટ્રેક્ટરોમાં પણ ભાવ વધારો જોવા મળી રહ્યો છે અને રોયલ્ટી ટેક્સ સહિતના ભાવ વધારા પણ જોવા મળી રહ્યા છે. દવાઓના ભાવમાં પણ ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. ખેડૂતોને કમર ભાગી નાખશે હવે આ ભાવ વધારાને લઈને ખેડૂતો દેવાદાર બનશે તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના કિસાન કોંગ્રેસ પ્રમુખ રામકુભાઈ કરપડા અને ખેડૂત ગણપતભાઈ કાવરે જણાવ્યું હતું કે જો આ રાસાયણિક ખાતરના ભાવ વધારો પરત ખેંચવામાં નહીં આવે તો આગામી સમયમાં ઝાલાવાડના ખેડૂતો કલેક્ટર વતી સરકારને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરતા ખચકાશે નહીં અને આ અંગે ખેડૂતોને રસ્તા પર લાવવા માટે સરકાર મજબૂર ન કરે અને આ ખાતરમાં જે તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે તેને પરત ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂત ભાઈઓ, આજ બપોરે ખાતરના ભાવ વધ્યા. DAP માં 1 ખેલીમાં 150 રૂપિયા વધ્યા, 1 ખેલીમાં 300 રૂપિયા વધ્યા. આ સરકાર 125 કરોડ રૂપિયા સબસિડી આપે છે તો સબસિડી આપે તો ખેડૂત સરકાર ખેડૂતના ભાવ કંપનીવાળા ભાવ વધારે તો સરકારને ખબર જ ના હોય કે ખેડૂતના ભાવ વધ્યા. સર 300 રૂપિયા ઠેલી એટલે પેટ્રોલમાં ધીમે ધીમે કરતા 100 રૂપિયા કરીને ખા, ડીઝલના ભાવ વધ્યા છે અત્યારે, ગેસના બાટલાના ભાવ વધ્યા છે અત્યારે, 350 રૂપિયાનો બાટલો અત્યારે 1050 રૂપિયા બાટલાના આજની તારીખમાં કિંમત ભાવ છે અત્યારે. અત્યારે નર્મદાનું પાણી પણ સરકાર બંધ કરવાનું કહે છે અને અત્યારે પાવર પાસે વીજળીને અત્યારે ઉનાળાનો દિવસ છે, મારે ઢોરા છે તો વાવું છું, જો પાણી અત્યારે જાય પાવર 8 કલાકની છે, 2000 15 દીથી વાયેલી પડી હતી પણ અત્યારે પાવર આવ્યો છે આ 2 દીથી, એટલે હું અત્યારે પાઉં છું, તમે જોઈ શકો છો. એટલે આ સરકાર પાવરમાં પણ ખેડૂતને હેરાન કરે છે, એટલે આ સરકાર ખેડૂતને હેરાન કરવા સિવાય ખબર જ નથી કઈ સરકાર. અને સરકાર જો ટેક્સના પૈસા અત્યારે સબસિડી આપતી હોય 125 કરોડ તો કંપની મારા ભાવ વધારે તો સરકારને ખબર જ ના હોય કે અત્યારે 300 રૂપિયા વધ્યા ખેડૂત માથે કેટલો બોજો પડ્યો છે. ખેડૂતને અત્યારે ઉનાળાનું તલનું વાવેતર હોય, બાજરી વાવેલી હોય, બાજરી હુકાત છે, નર્મદાનું પાણી બંધ કરે છે તો આ સરકાર ખેડૂત વિરોધી સરકાર છે તો કરવા શું માગે છે સરકાર? એ અમને ખબર જ નથી પડતી કે આ સરકારને તમે ખેડૂતને મારે એવું કહેવાનું કે 6 મહિના પછી ચૂંટણી આવે ત્યારે તમે તમામ ખેડૂત જાગજો અને આ જે અત્યારે ભાવ વધારો છે ને એનો જવાબ તમે સરકારને મતથી આપજો, કારણ કે તમારે ખોટા ખોટા વાયદા કરીને તમારી પાસે મત લઈ જાય છે, તમને ટાઈમે પાવર દેતા નથી, ખાતરના ભાવ જો કહેતા કે ખાતરના ભાવ વધારતા નથી, ધીમે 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 કરતા તમારે 2000 રૂપિયા ખાતરના ભાવ સરકાર પહોંચાડી દેવાની છે, એટલે તમે જાગજો ખેડૂ. જય હિન્દ, જય ભારત. ખેડૂ ભાઈઓ, તમે જુઓ આજ બપોરે ખાતરમાં ભાવ વધ્યા, 1 ક્વિન્ટલમાં 150 રૂપિયા વધ્યા, 1 ક્વિન્ટલમાં 300 રૂપિયા ખાતરમાં ભાવ વધાર્યા સરકારે. ભાઈ આ ખેડૂત જો આમને તમે ઉતારીશો તો ભાવ વધતા જ જવાના છે. અત્યારે તમે જુઓ પેટ્રોલના હરવે હરવે કરતા 100 રૂપિયા પહોંચવામાં આવ્યું, ડીઝલ 100 રૂપિયા પહોંચવાયું, ખેડૂતને ભાવ વધતા જાય, ગેસનો બાટલો 1050 રૂપિયા પૈકો, અત્યારે સરકાર નર્મદાનું પાણી પણ બંધ કરે છે અત્યારે સરકાર, તો આ સરકાર આપણે જો ઝાકશું નહીં તો અમને બંધ કરશે. અને સરકાર એમ કહે છે કે ખાતર ભાવ વધે અમને ખબર નથી તો આ કંપનીવાળાને સબસિડી આપતા સરકાર 120 કરોડ રૂપિયા સબસિડી જો આપે છે, 125 કરોડ રૂપિયા સબસિડી આપે છે, 125 કરોડ રૂપિયા 120 કરોડ રૂપિયા સબસિડી આપે છે તો આ સરકારને પૂછે કંપનીવાળા ભાવ કેમ વધારે કે તો સરકારને જો કંપની ભાવ વધારે સરકારને ખબર નથી તો ગમે તારે પાકિસ્તાન વાળા ભારત માટે હુમલો કરશે તો સરકાર કહેશે અમને ખબર જ નથી, ઉતાહીજી કંપની વાળાને તમે સબસિડી દેતા હોય તો તમે જો ભાવ વધારી દેતા તમને વગર પૂછ્યા તો આ સરકાર કરે છે શું? આ સરકાર મોટી જાહેરાતોમાં જ પડી છે, રીચા પીચામાં રહેશે કે ચૂંટણી પ્રચારમાં સરકાર પર રહેશે? ખેડૂત હમું તમે જોવાનું, ખેડૂત તમે જે જાગો હજી તમે ભાજપને મત આપજો, કારણ કે 2000 રૂપિયાની ખાતરની ગોળ ના થાય ને ત્યાં સુધી તમને પણ હક પડતું નથી, એટલે તમે ભાજપને મત દેતા રહો એટલે આવતી સિઝનમાં 2000 રૂપિયા ગોળ નહીં છે ખાતરના, એટલે કારણ કે તો તમને ખેડૂતને ખબર પડશે. તમે જુઓ ગેસનો બાટલો 350 રૂપિયા ભાવ હતો, અત્યારે 1050 રૂપિયા પહોંચ્યો છે. પાણી તમે જુઓ બંધ કરજો ઉનાળાનું, અત્યારે ખેડૂતે માણસોએ તલ વાયા હોય, બાજરીનું પીત હોય અને નર્મદાનું પાણી તો રણમાં તમે જોવો ને
કેટલું જાય છે તો તમને ખબર પડે કે કે માપ જ નથી એટલે આમની કે આ સરકારની કે વેતન નથી અને આપણા ટેક્સના પૈસા ગમે વાપરી નાખે છે કંપની વાળાને 18 રૂપિયા આપે છે તો આ કંપની એમનું કીધું કરતી નથી અને સરકારને ખબર નથી અને એમ કહેતો હોય કે અમને ખબર નથી ભાવ વધારી દે ભાવ વધારી શકે જ નહીં પણ સરકારને આ ભાવ વધારવાનું બોલે છે કંપની વાળાને કંઈ દેતા ના હોય વાયની બારી બધા પૈસા પાછા લઈ લે અને ખેડૂત આવું આવું બધું રહેતા નહીં અને 2022 તમે ખાતરના ભાવ જે આવ્યા ને ચૂંટણીની વાર છે ખાલી 6 મહિનાની સ્વામિનામાં પરચો દેખાડી દો તમારી તાગે જોયું પડે કે ભાવ વિધાતા ને એનું પરિણામ તમે ભોગવી લીધું હવે અને તૈયારો અને મોટું આંદોલન કરો ખાતર બાબતમાં સરકાર કેમ ભાજપ કોંગ્રેસ હતી ત્યારે ભાજપ બાટલાના પચાસ વધે તો આંદોલન કરતી હતી રોડ માથે ઉતરતા હતા લુગડા કાઢતા હતા તમે કંઈક તો કરો આમને મૂંગા મૂંગા બેહી જ રહેવું છે ખેડૂતો તમારે આમને તમે બેહીશું ને તો તમારું પૂરું જ નહીં.